હું બધા પાસે છું, પણ મને કોઈ ખાઈ નથી શકતું. બતાવો શું? સાચો જવાબ છે પડછાયો. કયું માટલું જેનું પાણી ફક્ત એક જ વાર પી શકાય છે? સાચો જવાબ છે નારિયેળ. એવો કયો શબ્દ છે જે બીજા લોકો કહે તો ગુસ્સો આવે, પણ છોકરી કહે તો મજા આવે? સાચો જવાબ છે પાગલ. કયું જાનવર જે પાણીમાં રહે છે પરંતુ પાણી નથી પીતું? સાચો જવાબ છે દેડકો. ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? સાચો જવાબ છે ગોવા.